તાપીમાં કેટલાક વિસ્તારોમાં હળવો વરસાદ પડ્યો છે। ડોલવણ અને ગળત ગામ સહિત આજુબાજુના વિસ્તારોમાં ઝાપટા પડ્યા છે। કેટલાક વિસ્તારોમાં વાદળછાયા વાતાવરણ વચ્ચે હળવો પવન પણ ફૂંકાયો છે। ત્યારે ડોલવણના દ્રશ્યો પણ જોઈ શકાય છે। અહીં પણ વાતાવરણમાં પલટો, જો કે હવામાન વિભાગે દક્ષિણ ગુજરાતમાં વાતાવરણમાં પલટાની શક્યતા વ્યક્ત કરી હતી। વરસાદની પણ આગાહી કરવામાં આવી છે। ત્યારે તાપીમાં પણ કેટલાક વિસ્તારોમાં ઝાપટા પડ્યા છે।